માં ભૂંડ કાઢવા માટે મેં તો મોકલ્યો. એટલે યાર તારી માં મોહમ્મદ એવા બીકની પાછા ભૂંડથી જબ્બર બીવે પાછા. હું તો મોમાનો ભોણો પાછો ના બીવા ભૂંડથી તો કદી મને તો બીક જ નહીં લાગતી. ભૂંડ વાળી આપણનું કરતું છે વાળી. અરે હેડે જો ખાલી ભૂંડ તમે જો ખાલી હું ભૂંડ જો કાઢું મારા ક્ષેત્રમાંથી. મારા મોમો ભાઈ કાંઈ મને જ મોકલી પાછા કે ભણા તું જા. મારા મોમો મને ફાઇનલ ખબર મારા મોમો જબ્બર બીવાય એટલે એરા નહીં જતા મને મોકલી. મને જા દે હેડતા બેતમ જવું અને ફરતા પાછો હમણાં પાછું જો નહીં. અને પાછો તમે જોવાનું મારું નામ ખબર નહીં ભગો ભડાકા વાળો પાછો. અચ્છા પહેલી વખત તો પેલા જીવાભાઈ શું આવ્યું છે ઘાસ એમાં પાછી પેલી ભૂંડળી વિવાણી છે જબ્બર બીક લાગે છે મને તો એકન જતો જ તો આમ થઈને ફરીને જવું પડશે. ઓહો પેલો ભોણું કરે લે મારો બેટો આરે હોય આવે છે ને ભૂંડ અને વહન થાય ને તો લોચા પડશે એટલે કેવું કે જતો રે ભૂંડ વહન થાય બધું કહેવા દે હેડ ને ભૂંડળી વિવાણી છે વહન થાય તો જા હમણાં મને તો કહેવા દે હેડ. એ ભૂંડ અમારા ક્ષેત્રમાંથી નીકળી જાય મને ખબર હે. મોય ભૂંડળી વિવાની મારા મોમાં ક્ષેત્ર વાયું ઘાસ વાયું કરી દે તું. એટલે આ ભગા તું લેવા આવ્યા એટલે ઈ તો જોઈ ચા હું થયું મોય પેલી ભૂંડળી વિવાણી ખબર નહીં ખબર હે મને તો એ ખબર તો શું કરવા આવ્યો એમને પેલા ભૂંડ કાઢવા આમાં અલે આ ખાઈ જા ભૂંડળી વિવાણી વહન થાય લે મને વહન થઈ હતી હમણાં રાખવાની હોય મને તો બીક લાગતી જ નહીં હાલ અંદર જઈ મારું કે હું અલે ના મરાય લે સીધી તો વાત કરી ના બચ્ચા કરતા હું રમું પાછો રોજ. અલે આ સગન કાકા જોન જોરે ફેંકું સગન કાકા ને એકદમ ભૂલો હાંતી તું તને ખબર નહીં. એટલે કશી ના એ તો હું નતો એ મોટા નતો પણ આજ આવ્યો ને કે મોમાં ઘેર તું જોઈ તો એક ગુડ કાઢ નાખું છે તમારી વાત કરી પાછો તો રે મને લાગે એવું વાન થાય ને હું તો હસી એટલે મને તો બીક લાગતી નહીં બોલતું તું એ તો બોલે જા હું હાલ જ જો ખાલી તું ઉભો રહે ખાલી હું હાલ કાઢ્યા યુવાન હોય ના તો એટલે હું તો જવાનું ના છું હું જવું જા તું જા હું આયા પાછો અલે તારી ભગો મારો બેટો બીકનો પાદ હતો મને કે મોમો ભોણો બેસી બે ફેંકું. અલે હું ફેંકું નહીં બીક નહીં લાગતી આ ચૂકલી પાછી મને તો છેડે તારે પેલા મારા બધા ભૂલકી તો કેટલા हिले આવ્યો મને અંદર તારે ભૂલી બેસી ગજે ભોણો આવ્યો છે માઈ નાખજે ને કે બધા બુઢા ને પાછો બચ્ચાને નહીં રાખો ભણો આવ્યો ભણો. એ આ મારું બેટું અલે તારી મારો બેટા ભૂલ બે પેલો ડોકો ને ઇકન જ ચમા લાગે આ ભૂલ ઇકન જ છી મને તો હજાર જાડે પેલા અલે બોલી દા નહીં બીક લાગતી પાછી ભણો સા તો અલે અલે કાઈ મોમા પૂરું થઈ ગયું મોમા થઈ ગયું આટલે ઉઠું પડ્યો મોમા જોડે જાજે મારું બેટું તમે જોવો તો એવું વાવાઝોડું આવ્યું રાતી એ મારતો બધો પત્રો ઉડાડી મળ્યા પાછો આ સાપનું હોત કરવાનું પણ કે સાઈડથી કરવી ખબર પડતી નહીં. મોતા શિખર તો ઉડી જાય ભોણો શિખર ઉડી જાય કોઈ તો દેખાતો નહીં. ઓહો લે એને તો એ કીધું કે ખેતરમાં પેલો ભૂંડ આવી તે હો રાખવા દેજે ઈકન જેવો સાર્યો તેમાં દેખાતો નહીં. આ પત્રો હોત કરવાનો છે ને બીજે ભાઈ ગઈ પછી શું કરવાનું હું તો કંટાળી ગયો. આ ઈટ્યું મેલું કે શું કરું આ ગોઠવવું નહીં પડે આ રહેવાનું છે ને આપણે હોજ કરવું પડશે કે ભોણાને ભૂંડ કરવા મોકલ્યો છે પેલું ઘાસ વાય છે ને મારા બેટો હેરા ખાઈ જાય છે ભેંસો લેવા આવી છે ને ખબર જ પડતી નહીં મારા બેટા ભૂંડવાન અને પાછા બધા કંઈ તમારે ભૂંડલી વિવાની ના જતા. હું તો રોજ ભૂંડ પાસે જઉં છું અને એવો દોડાવું છું. ભૂંડ કેવું પીવાનું હોય લે આજ તો ભણા મોકલ્યો ભાવો ભોણો તાકાત વાળો છે જબર તાકાત આમ એ ભૂંડ પૂરતી પીવાય ના હોય તો નીચે ચોરી આવે એવો છે પાછો મોકલ્યો છે હમણાં ભૂંડને પટાઈને જ આવતો છે. મને તો એટલી કરે ઘણો આવે ને એટલી કાંઈ આઈટ્યો પછી એના પાસે ગોઠવાવું એટલી કાંઈ તો બેહવા દે હેડતા મને ખાઈ ગયું હું થયું ખાઈ ગયું ખાઈ ગયું હું થયું ખાઈ ગયું પણ હું ખાઈ ગયું અમારો ડૂચો બરફ વાગે કને એ ભૂંડની ઓહો લ્યા મારું બેટું આના ફાલે જોજો બેન્ડ બેન્ડ હા તારી પણ તું મોય જો તો ઓ મુવા મુકોરી આઉટ નહીં હોય ભૂંડ આપણે ડૂચો બરે ડાયરેક્ટ અલ્યા ભૂંડ તો ખાઈ જાય મોય નતું જવાનું કીધું ખાલી દેખાયા તો જઈને કીધું તું મોય જવાય થોડે ના બોલી પછી હું અંદર ખોરવા જોઈ ને આ તો તારા પાસે ના ગોઠી હું મોવા મને તો ડૂચો ભૂંડ માટે તો દવા છે મારા પાસે તું કાય મોવા મને જબ્બર તાર આબુ ના માની આબુ હું આ બેહું શાંતિથી ચમ
દુખાય જબ્બર. દુખાય છે ને તો ખાલી ભોળા તારો મામોયા બંદૂક રાખો છો અલી વખત તો ભૂંડ તો હોય કે બધું આ ઉડાડી મેળવા છે ગોળીએ પાછું અત્યારે મારા હાટુ વાળી જઈને ઉડાડી દો મઈ જ નાખો પૂરું જ કરી દો એને. તું આ બેરે ખાલી હા હું આ બેરો. એક ભૂંડને પટાઈ દઉં ખેતરમાં આખો આપણા રોજ પેઢીશું છે હારું જજે મોમાં જો એકલા જાવ મોમાં. અલે એકલો જવું એમાં તો હું પણ પેલો જીવડો ડોહો નહીં ઓ એને ચકલાઈ દઉં હમો મળે તો તમે એકલા નહીં જો મોમાં તમે બિક્કા તો ફાઇનલ થઈ ગયો. એટલે આ તો આવે તો અંગાત ભૂંડ મારવા વધારે તો વિચમ ખબર નહીં પડતી બસ સાચી મોમાં હું એકલો જ પણ એ શું કર્યું. ભૂંડ છે ને આપણે મોણ જ છીએ બસ સાચી મોમાં જો જો જલ્દી જો મોમાં. હું બંદૂક લઈને જાઉં છું હા જલ્દી જો. બેસે પાછો ઓળખજે ઘરની હા, હો, વળગી હું આવજો. જાઉં આ ભૂંડ વળી હું કરતો છી એકી ગોળી ઉડાઈ મેલું તા અને આ મારો બેટું આ ભૂંડ એવું વાણ પડી છે આ વખત તો બંદૂક લઈને આવ્યો છું એકી ગોળી ભૂંડણ બધો નાહી જાય પાછો તમે જો ખાલી આ તો ખાલી નો ખાલી શોખનું જ છે પણ તમે જોવો તો છૂટું મેલું ને તો ભૂંડા કે જેટલાય જઈને પડે પાછું મને તો જવા દેવા તા ભૂંડોને ખબર પડે કે મર્યા મને તો જવા દે હેતા આ તો પટાઈ દઉં અને જીવતો ના રાખું. અરે મને પર તો માઈ નાખું. હું તો આ મને તે આમ ગાડી મેલી માઈ નાખું અને તો આસ્તો ઓની વાત ના નાખું. તારી મને જવા દે અરે આ તો મને માઈ નાખું. અરે આસ્તો અને માઈ નાખું. તું જો ખાલી આસ્તો અને પટાઈ દઉં હાથ તું આસ્તો અને માઈ નાખું. અરે કઈ માઈ નાખું તું જો ખાલી આનો માઈ નાખું. આનો માઈ નાખું. આનો માઈ નાખું. મને શું કા મારવા આવ્યો અરે સગન તું તો વચ્ચે આવી ગયો. તને મારવા તો લે તું તો વચ્ચે આવી જેમ કે તું તમે કોકને મારવા નતા થતા આજ તો એનો પટાઈ દઉં સગન ના રાખું. આજ તો મારા ઘરમાં બેસી ગયો તો એ રહ્યો. કોણ એટલે ઉંદેરો. હું યાર હું થયું ઉંદેરા માટે આવું કરો અરે સગન મારો ચાર ધોતો કાતરી નાખ્યો. ના હોય તાણ મારે કાઢી નાખે જુઓ આ તું ફોડી દીધા. આજ તો મુએ પટાઈ નાખું એટલે ઉંદેરા તો બંદૂક થી ના મરાય. ઉંદેરા ન લ્યા તાણ એક મારો દુશ્મન છે એટલે દુશ્મને પણ પતા? આજના ના મરાય યાર. પટાઈ જ નાખવાનો છે એને ભોણા અંગાત ખોટું કરીશો એટલે ભોણાને કાંઈ ખોટું એટલે સગન એમ તો જો ડૂચો પડ્યો તો ભોણાન એટલે આ મારા પેલો ડૂચો પડ્યો ને તે બોખા પાડતો તો એવું હતું. એમ તો જો માણસ હતો સગન. મોસ નહીં ભૂંડ હતો ભૂંડ ભૂંડ હતું. આવો છો હળો મારવા એટલે સગન હું તો ભૂંડ નહીં મારતો હું તો ઉંદેરા જ મારું ખાલી. ઉંદેરા જ મારો ઉંદેરા જેવા ઉંદેરા જ મારી એટલે એમ એવું સગન કઈ નહીં હું પાછો જીવલો ડો પાછો ના બીવો પાછો હેડ એમ તો જો ભૂંડ માઇનાર છે. લે હળો જો તાન ખાતા આવો તો ચોથી તાન હેડો હેડ તાર હેડ. હેડ જો હળો એકદમ ભલે બે હો સગન જોતા તો નહીં એટલે ને ના બીવું લે સગન બોલ્યા પછી બીજું ના બોલું પાછો. ઓને કે ઉંદેરા મારે ખાલી ઉંદેરા જ મારી ના ના સગન એમ તો ભૂંડ મારું પાછો. કદી મારી છે ઓલે કેટલા મહિના છે હતું તું વાત કરો આ રહ્યું મારું ઘાસ ઘાસ તો સારું થયું મારું પેલું કાલ ભાડો અટવાઈ દેજે પાછો. વાઢી દેજો પણ ભૂંડ કઢાવો ભૂંડ તો સગન હું પેલી વાત તું આ બાજુ રે. હું એમ જ કહેવાનું કરતો તો કે તમે ઓમ જાવ ને હું આમ જાઉં હા તો બરોબર છે હું એ બાજુ તું આ બાજુ રે. આ બાજુ હા, આખો જોતા. સગન અને પેલી બાજુ ગાંઠ હું પેલી બાજુ બે ફોટો માં એટલે પાછો આ બાજુ આવશી. ઓ મારી જબરજસ્ત સારું યાર જલ્દી હું જઉં તા હો. હા આ તો જીયામાં ખબર પડશે કે ચમ ભૂંડ મરાય છે મને તો જવા દે પેલું બાજુ હેડો યાર તારી સગન કે ભૂંડથી બીક તો નહીં લાગતી. એટલે આ સગન ને તો ખબર આ જીવલો ડોહો આટલી કરા તો આવડો મોટો છે ને હું ઘરે તો ચાલો કે ભૂંડ જ મારે જેવું પાછો તમને તો ખબર છે પાછો. તમે જો તો જોટીએમ જઈને ભૂંડ પણ હમ કરું પાછો હું તો મને ભૂંડ દોરાન જવા મજા આવી. હું પૂછ જીવલો ડોહો પાછો તમને તો ખબર છે મને તો દાડે પેલા છેટા દાન આ તારી મને તો આખો ટાકા દે. ઓહો હો ઓહો ઓહો મારું બેટું ઓહો હો હો ઓહો લે આ તારી હોય તો દેખાતું નહીં મારું કેટલા જાય છે આ ભૂંડ પેલ બાદ છે મને તો આગળ જા દે. એમ તો શું ભૂંડ સારી અરે આ તારી હું તો છે ભૂંડના હાજર પહોંચી ગયો તો મારું બેટું તમે તો હું કરતું ભાઈ ભાન આવ્યું હું તો આવતો રહ્યો. મને તો સગન ને કેવું નહીં પણ સગન ક્યાં જીવલો ડો બીકન છે પાછો મારે કેવું નહીં મને તો ઓય બેહવા દે સગન આવે એટલી કરા. હા મને તો બેહવા દે સગન એમ જ કહું કે પેલી વાત ભૂડ નતું એમ જ કહ્યું મને શાંતિ બેહવા દે સગન આવે એટલી કરા. આજે તો તું મારો શિકાર બનીશ તો ભૂંડ આવ્યો તો ને તે મારી મારીને હા કાઢ નાખ્યો તો
પણ આ વખત તો ભૂંડો પટાઈ નાખું એક કોઈ હતું લે ઓ લે આ તો મકોળો ચડે તો એટલે મકોળો ચડે ને એટલે બીક લાગે ને કે ભાઈ ભૂંડથી તો ના બી હોય પાછા પેલું રહ્યું ને ગુફાન જેવું મને તો એમાં જવા દે કેવું છે ભૂંડ મારે જોવું છે મને તો જવા દે હેડ હા મારું બેટું ભૂંડ શું કરે લે ભૂંડો ને બુના પટાઈ નાખું જરા ભૂરે ખોટું કરવા દે નાખવા દે અલ્યા જીવાબા આવી જાય અરે પેલા જીવાબા છે બીવાઈ ગયા કું હા જીવાબા કાઢ્યું ઓ આઈ પાછો મારું બેટું અવાજ આવે છે મેં તો જવા દે હેડ એકી ગોળી પટાઈ જ નાખું પેલું ને મોટું ઈમાન થયું છે મને જવા દે હે મારું બધું તો જીવ હાર્યું હું તો બીવાતો નહીં પાછો પણ આ બીવો પાછો લગી રહી હા પેલું ગુંફા જેવું રહ્યું ને એમાં જવા દે એમાં હન થઈ રહ્યું છે પણ બીવો જ ના પછી વચ્ચે હંતે હંતે જવા દે હા ઊભો જવા દે હો તારી હું તો સૌ લોકો લાવે છે પણ એટલી ગોળી પટાઈ નાખું ગુંદર તો ખબર છે વધી જાય મને લાગે રે ઊંનું વાંધો નહીં થયું ના મને તો બીક ના કરા એવી એક્ટિંગ કરી પછી પાર કે ઊંડ મારવા લઈને આવ્યો તો કે આવું કરાય ના એવું નહીં ગમે જવા દે હા અલ્યા તારી મારું ભૂંડ બચી ગયું શું થયું છે બા અલ્યા એક લાકડી મેલી ને મને માથા તું કા જાય એટલે ભૂંડ એટલે જીવા બા વાજ આ તો મારું બૂ લઈને બોલી તું રહ્યો ને બોલી તું જબરજસ્ત મેલી તું તોણી તું જોઈ તો પેલી ગોળીનો અવાજ જોયો તો અલ્યા ઓલે બાબા ચૂ લાજી ગોળી જોઈ દી કોની નજીક થઈને તો તું રહ્યો અલ્યા આ તો આટલું રહી ગયું રે ભૂંડ મારું બેઠું તમે જોવા તો મારા હાથમાંથી જતું રહ્યું હા જબરદસ્ત દોડતું તું અલ્યા મને શરમ આવે કે મારા ઘાટી ના કોઈ થયું ના કે ના હોય અલ્યા થોડો ઉંમર થઈ એટલે ઓછું તાકાત રહે એટલે ઓછું વાગે યાર મારું બેઠું આ ડોકો ફેંકે છે હું એ ફેંકું છું જીવાપા મને માતાના આબુ તો જુઠ્ઠું નહીં કહું હું આટલું જ કહું તાન બંદૂક લઈ જઈને ફોન પા પહોંચી ગયો હા મને માતાના કોઈ મના નજીક થઈ નીકળી જાય હું તો મને માતાના એવું પટ્ટી મારી છે ને કોઈ એ વાત પટી ગઈ તું તો એની તો વાત કરી મને મારી માન જગન સગન તું જોયું તો ફૂટના આજે હું પહોંચી ગયો ના હોય અને તું જોયું તો લાકડીઓ મેળવા જોયું ફૂડ આમ પડી હું પડ્યો ભાઈ અને તું જોયું તો આટલે હું દુખાય છે તું જોયું તો હા આમ બૂટ લઈને બોલી લાકડી તો છે તમે લાકડી નથી સોરી મને તો ભય પડે તો હું વાત તો આચી હ કે મારવા હારા વાત આખી સગન આવું ના કરે પણ હું કહું સગન ફૂડ મારો જ સીધારો તો ભણાને બીજું તો બદલો લેવા તો એવું મારવા તો હિજ કથા ને તો આપણે કાલ શીખરા બોલાવીએ કામ કરીએ એવું કે આવી માથા બદલાય રે ઓ ઓય રેત હીરા બોલાવીએ ને પટાઈ ના કરાવીએ એવું કેવું કાલ બોલાવીએ હતા ઓ હેરો તને આપણે ક્યારે